આજે જે હું વિડીયો શૂટ કરવા આવ્યો છું, લગભગ મેં મારા લાઈફમાં કોઈ દિવસ આવી રીતના આટલું ડિટેલિંગમાં પ્રોસેસિંગ નથી જોઈ, અને તમે કોઈ દિવસ 3 દિવસની પ્રોસેસમાં ચ્યવનપ્રાશ બનતા નહીં જોઈ હોય, જેની અંદર સુવર્ણ ભસ્મ જે 1 ગ્રામના 22,000 રૂપિયાથી નહીં વધારે કિંમત હોય છે એવી ઔષધિ એમાં નાખવામાં આવશે. અને શિયાળામાં ખાસ પ્રકારે મનુષ્યએ દરરોજ 10 ગ્રામ ઓછામાં ઓછું ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ, જે ચ્યવનપ્રાશ કેમિકલ ફ્રી હોવું જોઈએ, એની અંદર કોઈ પ્રકારના પ્રિઝર્વેટિવ ન હોવા જોઈએ. આ છે ને આમળા જ્યારે બાફી આપણે ત્યારે આમળા બાફીને કાઢી એનો કલ્પ કરવાનો હોય, એટલે એનું પાણી જે વધ્યું હોય એ પાણી છે, એની અંદર હવે અમે ક્વાથ દ્રવ્યો નાખી અને એનો ક્વાથ કરશું. આ છે વિધારી કંદ. ઓકે. આ 10 મૂળ. આઈ થિંક આ 3 દિવસની પ્રોસેસ ગણવાની. હા, ઓછામાં ઓછી 3 દિવસ લાગે 100 કિલો ચ્યવનપ્રાશ બનતા. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, અને અત્યારે હું છું ગોંડલ સિટીમાં, અને શિયાળાનો સમય છે. મેજોરિટી લોકો અત્યારે ઘરે આપણે ચ્યવનપ્રાશ ખાવાનું પ્રિફર કરતા હોય છે. આજે જે હું વિડીયો શૂટ કરવા આવ્યો છું, લગભગ મેં મારા લાઈફમાં કોઈ દિવસ આવી રીતના આટલું ડિટેલિંગમાં પ્રોસેસિંગ નથી જોઈ, અને તમે કોઈ દિવસ 3 દિવસની પ્રોસેસમાં ચ્યવનપ્રાશ બનતા નહીં જોઈ હોય, ડિટેલમાં રેસીપી સહિત તમને બતાવીશ. મેઇન જે હાઇલાઇટ છે ને, અત્યારના સમયમાં 42 પ્રકારના અલગ અલગ ઔષધિ નાખીને ચ્યવનપ્રાશ મેં કોઈ દિવસ નથી જોયું. જો તમે કોઈ જોયું હોય મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જેની અંદર સુવર્ણ ભસ્મ જે 1 ગ્રામના 22,000 રૂપિયાથી નહીં વધારે કિંમત હોય છે એવી ઔષધિ એમાં નાખવામાં આવશે, અને ડિટેલમાં તમને આગળ હું વિડીયો બતાવીશ. એની સાથે સાથે તમને અહીંના જે ઓનર છે રમેશભાઈ, કેમ છો રમેશભાઈ? જય ગૌ માતા. રમેશભાઈ તમને માહિતી આપશે. એની સાથે સાથે થોડુંક આપણે ચ્યવનપ્રાશ વિશે જાણીએ. ચ્યવનપ્રાશ છે ને ચ્યવન ઋષિનું નિર્માણ કરેલું એક ઔષધ છે. શરીર રચના અને શરીરની ઓજા વધારવા, મેઘા વધારવા, એટલે યાદશક્તિ વધારવા અને શરીરનું બળ વધારવા. અને શિયાળામાં ખાસ પ્રકારે મનુષ્યએ દરરોજ 10 ગ્રામ ઓછામાં ઓછું ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ, જે ચ્યવનપ્રાશ કેમિકલ ફ્રી હોવું જોઈએ, એની અંદર કોઈ પ્રકારના પ્રિઝર્વેટિવ ન હોવા જોઈએ, નહીં તો એ નુકસાન કરે. એટલે અમે જે બનાવીએ છીએ એમાં સંપૂર્ણ રૂપે આપને હું આગળ બતાવીશ. ગાયનું ઘી, મધ અને લગભગ 40 કરતાં વધારે જડીબુટ્ટી જે શુદ્ધતાથી ખાંડી કૂટી તૈયાર કરી અને બધી પ્રોસેસ ટ્રેડિશનલ અગ્નિ સાથે એકદમ વિના હાઈફાઈ મશીનરી વગર દેશી હાથથી બનાવી, અને એ આગળ આપણે ડિટેલમાં આખી પ્રોસેસ જોઈ. અને રમેશભાઈ, એ કેટલા કિલો ચ્યવનપ્રાશ તૈયાર થશે? લગભગ થશે 140 કિલો જેવું. 140 કિલો બેચમાં અમે એટલું બનાવી શકીએ. ઓહો. અને હું ખરેખર ગેરંટી દઈ શકીશ કે અહીંયા મેં ઓલરેડી ઘણા બધા વિડીયોઝ બનાવ્યા છે, અને એનું મેઇન રીઝન એક જ છે, પૈસા દેતા એક ઘણી એવી જગ્યા છે કે જ્યાં તમને આવી બધી પ્રોડક્ટ નહીં મળે. હવે કેવી રીતે બને છે અને શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં નાખવામાં આવે છે એ તમને ડિટેલમાં બતાવીએ. ચાલો શરૂ કરીએ. રમેશભાઈ, આ કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ હશે? આ ઇન્ગ્રીડિયન્ટ્સ બધા થઈને 40 થી 42 જેવા છે. એમાં 1-2 આગળ પાછળ રહેતા હોય છે. અમુક વસ્તુ સારી ન મળે તો ન વાપરતા હોય. ઓહો. મેં અત્યાર સુધીમાં ઘણા વિડીયોઝ બનાવ્યા છે, એમાં ચ્યવનપ્રાશના મેં 2 વિડીયો બનાવેલા છે. આટલી ઔષધિ તો મેં પહેલી વાર જોઈ છે સાહેબ. નહીં, પણ ઓલરેડી ચ્યવનપ્રાશનો જે પાઠ છે ને એ પાઠમાં વર્ણન જ છે. આ 42 ઔષધિઓનું આમાં એકે ઓછી નથી, એકે વધારે નથી. જે ચ્યવન ઋષિ આનું નિર્માણ કર્યું છે એનો પાઠ છે આપણા વાઘભટ્ટમાં છે, અષ્ટાંગ હૃદયમમાં છે, ચરકમાં છે, અલગ અલગ જગ્યાએ 6-7 જગ્યાએ શાસ્ત્રોમાં આનું વર્ણન છે. ઓકે. હવે નંબર ઓફ આઈટમ જો આટલી બધી તમને કહેવા જશું તો બહુ લાંબુ થઈ જશે, પણ એવું હોય તો આપણે જે નાખવાનું હોય ત્યારે બોલતા જાય, બરાબર ને? હવે આ શું છે સાહેબ? આ છે ને આમળા જ્યારે બાફી આપણે ત્યારે આમળા બાફીને કાઢી એનો કલ્પ કરવાનો હોય, એટલે એનું પાણી જે વધ્યું હોય એ પાણી છે, એની અંદર હવે અમે ક્વાથ દ્રવ્યો નાખી અને એનો ક્વાથ કરશું. ઓકે, શરૂઆત કરીએ તો. ભલે. ભાઈએ જે કીધું ને એટલે ધ્યાનમાં રાખજો. આમળા બફાઈ ગયા છે. એ શું ગયું? હરડે. આ છે જટામાસી. આ છે જેઠી મધ. આ છે વિધારી કંદ. ઓકે. આ છે કિસમિસ એટલે દ્રાક્ષ, સંસ્કૃતમાં દાખ કહે ને.
આ બલા એટલે આપણે ગુજરાતીમાં ખપાટ કહેવાય, ખપાટ. ખેતીવાડીના શેઢે થાય. ઓકે. આ અશ્વગંધા. આ પુનર્નવા. ઓકે. આ જીવંતીના મૂળ. આ સત્તાવરી. આ દસમૂળ. આ ચંદન, પાવડર ચંદનનો. આ લીમડાનો ગળો. ઓકે. આ વાસા. વાસા એટલે અડુસી, આપણે ગુજરાતીમાં અડુસી કહેવાય. આ નગરમોથ એટલે ખેડૂતના ખેતરમાં જે થાય છૈયા, છૈયાની ગાંઠું. આ બેહડા. આ અષ્ટવર્ક. તો આ દ્રવ્યોનો હવે ક્વાથ બનશે અને આ ક્વાથ આ 16 ગણા પાણીમાં બનશે. પછી 4 ભાગનો વધે એટલે એને ગાળી અને જે આમળાનો કલ્ક છે, જે ચવનપ્રાશ બનવા તૈયાર થાય એની અંદર નાખવાનો, પછી એનો પાક કરવાનો, એટલે ચાસણી થાય ત્યાં સુધી પકાવવાનું. જો આ તમે જે જોવો છો એ ખાંડ સલ્ફર ફ્રી છે, એકદમ કેમિકલ ફ્રી. અને આની જે શેરડી છે ખાંડ બનાવવાની, એ પણ ગાય આધારિત ખેતીની. આ તમે ખાઓ એટલે તમને એમ જ લાગે શેરડી ખાતા હોય. બિલકુલ એકદમ દેશી ટેસ્ટ આવે. આ જે આમળા બફાઈ ગયા છે એમાં અત્યારે ખાંડ અત્યારે ઉમેરવામાં આવે છે. આ જે પ્રોસેસ ચાલે છે રમેશભાઈ, એને શું કહેવાય? આ છે ને આમળાનો જે બાફેલો આમળાનો કલ્ક છે, એને શેકવાનું કામ આલે છે. હા, નીચે જો ભઠ્ઠી ચાલુ છે અને ધીમે ધીમે શેકાઈ જાય. આ છે ને 100% સ્ટીમ થી તૈયાર થાય છે, એટલે દાજવાનું, કડસું થવાનું, બળવાનું. અને આમાં ઈ પ્રશ્ન નો આવે. બીજા નંબરમાં સ્ટીમ છે ને, સ્ટીમ ઈ પકાવે, બાળે નહીં. એટલે અમુક ગુણ તત્વો જે છે ઈ ગુણ તત્વો કોઈ પણ વસ્તુના જળવાઈ રહે એમ. દોઢ કલાક જેવું થયું ને? હા, 1.5 કલાક જેવું થયું. આ ક્વાથ તૈયાર થઈ ગયો. આ ક્વાથ છે. હવે આને ગાળી લેશું અને આમાંથી જે રસ નીકળશે એને ફિલ્ટર પેપરથી પાછો ગાળી લેશું. 2 વખત ગાળી અને પછી રસ જાય ચવનપ્રાશમાં, અને આ પાછળ જે વૈધા ને એ ઔષધ ગાયોના ખાણમાં નાખી દેશું, એટલે ગાયો ખાશે. આ આપણે એકવાર સાદા કપડાથી ગાળ્યું, પછી હવે આ ફિલ્ટર પેપરથી ગાળીએ છીએ, એટલે કોઈ પણ પ્રકારની રજ, તજ, કચરું જે કાંઈ હોય એ બધું અહીંયા ફિલ્ટર થઈ જાય. ઓકે. આ જે ક્વાથ આપણે બનાવ્યો હતો એ ક્વાથને કપડાથી અને ફિલ્ટર પેપરથી ગાળી અને ચવનપ્રાશનો જે પાક ચાલે છે એ પાકમાં મેળવી દીધો આપણે. આ થોડી વાર પહેલાં આમાં જે આમળા અને સુગર જે ખાંડ આપણે ભેળવી હતી, લગભગ આ 2 કલાક થઈ ગયું. આ પ્રોસેસ આ ચાલુ જ છે. આમાં બીજું કાંઈ ઉમેરવાનું હજી બાકી છે? હા, હજી આમાં છે ને પ્રક્ષેપ દ્રવ્યો આવશે બધા. સુવર્ણ ભસ્મ, ચાંદી ભસ્મ, પ્રવાલ ભસ્મ, બંગ ભસ્મ, કેસર, એ બધા દ્રવ્યો હવે આવશે. આને હજી કેટલો ટાઈમ દેવો પડશે? 2 કલાક? આ 2 કલાક હજી આમને હાલશે. પછી ઓલા દ્રવ્યો છે ને એ પકવવાના ન હોય, એ નીચે ઉતરે પછી મેળવવાના હોય. ઓકે. આપણે આ લગભગ 2 કલાકથી ઉપર થઈ ગયું છે. જે બાફેલા આમળાનો પલ્પ જે પાકી રહ્યો છે, શેકાઈ રહ્યો છે, એને હવે એમાં ક્વાથ પણ નખાઈ ગયો છે અને શેકાઈ જવાની તૈયારીમાં છે. હવે આ ગાયનું ઘી જે હું એમાં ઉમેરી રહ્યો છું, જે 100% દહીંથી અને ઘર્ષણ રહિત મંથનીથી બનેલું માખણ અને માખણથી એકદમ શુદ્ધતા પ્રમાણે તૈયાર કરેલું આ ઘી છે. આ ઘી આની અંદર એક તો શેકાઈનું કામ કરશે અને પ્રિઝર્વેટિવનું કામ કરશે, જે ચવનપ્રાશને આખું વર્ષ બગડવા નહીં દે. અને સવારના 9:30 વાગ્યાનો આ વિડીયો અમે શૂટ કરી. અત્યારે સાંજના 4:30 વાગ્યા છે અને હજી કામ તો પત્યું જ નથી. હવે જે ઔષધિ બધી ભેળવવાની છે એના વિશે થોડીક આપણે ડિટેલિંગ જાણીએ. આ છે બંગ ભસ્મ. ઓકે. અને આ છે પ્રવાલ ભસ્મ.
ઓકે. આ છે સુવર્ણ ભસ્મ. ઓકે. અને આ છે રૂપા ભસ્મ. આ બધું એક દ્રવ્યમાં હું મિક્સ કરી દઉં એટલે એક જગ્યાએ પડી ન જાય ત્યાં ચવનપ્રાશમાં. આ ચવનપ્રાશમાં અત્યારે ભેળવવાનું છે હજી આ બધું. આ એક ડબ્બી છે ને એ 1 ગ્રામના છે ને હજારો રૂપિયા ભાવ છે. રમેશભાઈ આ જે અત્યારે બને છે આમાં આપણે મધ ભેળવેલું છે બરાબર કે નથી ભળવેલું આમાં? નહીં, મધ આ અત્યારે અમે ઠંડુ કરવા મૂકી દેશું. સવારે એકદમ ઠંડુ થઈ જાય ને પછી એમાં મધ ભેળવશું. ઠંડુ થાય પછી? હા, ગરમ વસ્તુમાં મધ ન નખાય અને એવું ગરમ વસ્તુમાં મધ ખાય તો ચામડીનો રોગ થાય એવું આયુર્વેદનું વર્ણન છે. આ ચવનપ્રાશ આપણે કેટલી પ્રકારના બનાવીએ? ચવનપ્રાશ આપણી પાસે 2 પ્રકારના છે. એક મધ વાળું અને અમુક લોકો એવા હોય છે કે મધ વગરનું ખાતા હોય તો એના માટે મધ વગરનું પણ આપણે બનાવીએ. આ અત્યારે બને છે મધ વાળું? હા, મધ વાળું બને છે. અત્યારે ફટાફટ શોર્ટમાં આપણે બતાવી દઈએ. જો પીપરી મૂળ છે, પીપરી મૂળ લખ્યું છે. એવી રીતના કાલી મિર્ચ, નાગ કેસર, તેજપત્તા, દાલચીની, પીપર, સોટ, કચુરો, લોંગ, જાવંત્રી, જાયફળ અને એલચી. આ બધું અત્યારે પાવડર છે એ બધું એમાં મિક્સ કરવામાં આવશે. એને પ્રક્ષેપ્ત દ્રવ્ય કહેવાય. પ્રક્ષેપ. ઓકે. એ શું છે સાહેબ? સુવર્ણ ભસ્મ. ઓકે. સોનાની ભસ્મ. સોનાની? હા. હજી આને કેટલી વાર લાગશે રમેશભાઈ? હા, બસ હવે આ બધું દ્રવ્ય નાખ્યા, પ્રક્ષેપ દ્રવ્ય એ બધાય મિક્સ થાય છે. સારી રીતે મિક્સ થઈ જાય. આને હીટ આપવાનું બંધ કરી દીધું, સ્ટીમ બંધ થઈ ગઈ છે, ખાલી મિક્સિંગ જ ચાલુ છે. અચ્છા. અને હવે સારી રીતે મિક્સ થઈ જાય એટલે ઠંડુ થઈ જવા દેશું. આખી રાત આને અહીંયા ઢાંકી દેશું કપડાથી અને સવારે એમાં મધ મેળવીને પાછું ચલાવશું અને પછી ડાયરેક્ટ પેકિંગ કરી લેશું. ઓકે. આઈ થિંક આ 3 દિવસની પ્રોસેસ એટલે છે ને આપણે ટ્રેડિશનલ પ્રોસેસથી બનાવી છે, ટ્રેડિશનલ મેથડથી, એટલે ટાઈમ લાગે છે. મશીનરીથી બનાવી છે, હાઈજેક મશીનરીથી, એ તો કલાકમાં 1000 કિલો 2000 કિલો પણ બનાવી દઈએ. અને હવે સમજાણું કે હકીકતે આટલા જે ઔષધિ ભેળવીને જે રીતના આ બધી વસ્તુ બને છે આટલી મોંઘી શું કામ હોય. જો તમને લોકોને હજી કદાચ ન સમજાતું હોય તો એમાં હું કાંઈ નહીં કરી શકું, પણ હું મારી નજર સામે હું દેખાડવાની ટ્રાય કરું છું કે ભાઈ જે વસ્તુ આમાં ઉમેરવામાં આવે છે એ બહુ જ મોંઘી હોય છે અને શરીરને ઉપયોગી હોય, જે ઔષધિ કહી શકાય. અને આ જો કોઈને જોતું હોય તો એમની વેબસાઇટ છે નીચે લખાઈને આવી જશે, તમે એમાં ઓનલાઈન ઓર્ડર કરી શકશો. અને ફોન નંબર એમનો કંપનીનો કસ્ટમર કેર નંબર આવી જશે તમારે કાંઈ ક્વેરી હોય. ચવનપ્રાશ તો ઠીક છે, પણ એ સિવાય નંબર ઓફ આઇટમ કેટલી આપણે? 170 પ્રોડક્ટ છે. 170 પ્રોડક્ટ છે. અને 100% આ જગ્યાએ જો તમારે વિઝિટ કરવી હોય તો એડ્રેસ બી હું તમને કહી દઉં સાહેબ, કોઈને આવવું હોય તો. હા, બિલકુલ. મારી નજર સામે કેટલાય લોકો સવારથી સાંજ સુધીમાં આવે છે રૂબરૂ. 60 લોકો આવ્યા છે. 60 લોકો આવ્યા છે. શું જગ્યા શું કહેવાય? વોરાકોટડા રોડ, શીતળા માતા મંદિરની સામે, ગોંડલ, ગુજરાત. આ જગ્યાએ તમે ડાયરેક્ટ વિઝિટ કરી શકો છો અને દેશ વિદેશમાં એમનો માલ જાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો જે લોકોએ આમની પ્રોડક્ટ યુઝ કરી લીધી હોય અને એમને પ્રોડક્ટના રિવ્યૂ આપવા હોય તો મારી સાથે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.